વાત કરીએ રાજ્યના અનેક શહેરોમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે। પવનની દિશા બદલાતા ઠંડીમાં વધારો થયો છે। અનેક શહેરોમાં ઠંડીમાં ચમકારો જોવા મળ્યો। આગામી સપ્તાહમાં પણ ઠંડીનું પ્રમાણ વધી શકે છે। પવનની દિશા બદલાતા ઠંડીમાં વધારો થયો છે। રાજ્યમાં નલિયા સૌથી વધુ ઠંડુ શહેર છે। રાજ્યના કેટલાક શહેરોમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે। ખાસ કરી પવનની દિશા બદલાતા ઠંડીમાં વધારો થયો છે અને હજુ પણ આગામી સપ્તાહમાં ઠંડીમાં વધારો થાય તેવી શક્યતા છે। વધુ માહિતી સાથે સંવાદદાતા વિશાલ મહેતા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે। વિશાલ, જે રીતે રાજ્યના અનેક શહેરોમાં હવે ઠંડીમાં દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે, ખાસ કરી પવનની દિશા બદલાય અને જેના કારણે ઠંડીમાં વધારો થયો છે। સૌથી ઠંડુ શહેર નલિયા છે। રાજ્યમાં કેટલા ડિગ્રી હાલ કયા શહેરમાં તાપમાન છે અને આગામી કેટલા દિવસમાં ઠંડીમાં વધારો થઈ શકે છે? મનીષા, શિયાળાની શરૂઆત થઈ છે ત્યારે છેલ્લા થોડા દિવસથી ઠંડીનો ચમકારો દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને જે રીતે પવનની દિશા બદલાઈ છે, પવનની દિશા બદલાવાના કારણે સમગ્ર શહેરમાં અને સમગ્ર રાજ્યની અંદર ઠંડીનો ચમકારો ધીરે ધીરે જોવા મળી રહ્યો છે। તેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો અમદાવાદની અંદર જે લોકો સવારના મોર્નિંગ વોક કરે છે અથવા તો એક્સરસાઇઝ કરવા આવે છે તે લોકોની અંદર પણ ક્યાંક ને ક્યાંક ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે અને પોતાના શરીરને બચાવવા માટે અને ઠંડીથી બચવા માટે તે લોકો શિયાળુ સ્વેટર અને ટોપીનો ઉપયોગ કરવા લાગે છે। ખાસ કરીને વાત કરીએ તો જે રીતે ઠંડીનો ચમકારો વધ્યો છે તેની અંદર નલિયા સૌથી ઓછું તાપમાન નોંધાયું છે। 10 ડિગ્રીની આસપાસ સુધી તાપમાન અત્યારે હાલમાં જોવા મળ્યું છે અને આગામી અઠવાડિયા સુધી જે રીતે પવનની દિશા બદલાઈ છે તેને લઈને સમગ્ર રાજ્યની અંદર આગામી અઠવાડિયા સુધી ઠંડીનો ચમકારો જોવા મળશે તેવી શક્યતા સેવાઈ રહી છે। ત્યારે અત્યારે આપણે ઉપસ્થિત છીએ અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં, જ્યાં ગાર્ડનની અંદર કસરત કરવા કેટલાક લોકો ઉપસ્થિત થયા છે। આપણે જાણીશું તેમની પાસેથી કે ઠંડીને લઈને તેમના શું અભિપ્રાય છે। શું નામ છે આપનું? અરવિંદ પટેલ। અરવિંદભાઈ, જે રીતે ઠંડી વધી રહી છે, ધીરે ધીરે ઠંડીનો ચમકારો શરૂ થયો છે, બચવા માટે શું કરો છો? ઠંડીથી બચવા માટે ચાલવાનું નીકળીએ છીએ અમે અને એનાથી અમને સારું લાગે છે વાતાવરણના હિસાબે, કેમ કે અત્યારે જે ગરમી કરતા ઠંડીમાં વધારે ચાલવાની મજા આવે છે। ઠંડુ વાતાવરણ છે અને હેલ્થ માટે પણ ઉઠવું પડે વહેલા, સુઈ રહેવાથી કોઈ મતલબ નથી। તમે શું કરો છો ઠંડીથી બચવા માટે? ઠંડીથી સવારે ચાલવા આવું છું અને અત્યારે તો હું 12th સ્ટેન્ડર્ડમાં છું, પણ તો બી સવારના ચાલવાથી આખો દિવસ સારો જાય છે અને ભણવાની મજા આવે છે। ઠંડીથી બચવા માટે સ્વેટર ને બધું પહેરીને પછી એક્સરસાઇઝ કરવા આવો છો? હા, સ્વેટર ને પહેરીને એક્સરસાઇઝ કરવાનું, પણ થોડી વાર પછી પરસેવો થવા જ માંડે છે। શું કહેશો કાકા, આપ શું કહેશો? મારું નામ કનુભાઈ શાહ। ખાસ તો ઠંડી માટે ફિઝિકલી સ્વેટર, ટોપી વગેરે પહેરવું જરૂરી છે। ત્યાર પછી શરીરની અંદર ગરમી પેદા કરવા યોગ, પ્રાણાયામ અને વોકિંગ જે જરૂરી છે અમે કરીએ છીએ અને એનાથી ઘણું સારું લાગે છે, આખો દિવસ સારો જાય છે। કેટલાક અન્ય લોકો પણ આપણી સાથે સામેલ છે, તે લોકોની પાસેથી પણ જાણવાની કોશિશ કરીશું કે ઠંડીથી બચવા માટે તે લોકો શું કરતા હોય છે। રોજે રોજ નિત્યક્રમમાં તે લોકો સવારમાં વહેલી સવારે એક્સરસાઇઝ કરવા આવે છે, પ્રાણાયામ કરવામાં આવે છે, પણ તેમ છતાં ઠંડીને કારણે તે લોકોના પહેરવેશમાં પણ ક્યાંક ને ક્યાંક બદલાવ જોવા મળ્યો છે। આપણે વાત કરીશું તેમની સાથે। શું નામ છે આપનું? ઉમાબેન, જે રીતે તમે રેગ્યુલર કસરત કરવા માટે, યોગ કરવા માટે આવો છો, પણ હવે ઠંડીની જયારે શરૂઆત થઈ છે, શું કહેશો આ ઠંડી વિશે અને પહેરવેશમાં શું સુધારો કરવો પડે છે? હેલો, શિયાળો છે એટલે ઠંડી તો લાગવાની જ છે કે ઠંડી છે, પણ અમુક લોકોને ઠંડી ઓછી લાગતી હોય, ઘણાને ઠંડી વધારે લાગતી હોય, પણ ઠંડી માટે દરેક જણે પ્રોટેક્શન માટે કોઈ સ્વેટર પહેરવું જોઈએ, કોઈ કસરત કરવી જોઈએ, કોઈ વોકિંગ કરવું જોઈએ। અને બીજું કે અત્યારે સવારમાં ઘણા લોકો એવા પણ હોય કે જે મસ્ત મજાની ચા કિટલીની પી અને એનાથી પણ ઠંડી ઉડાડતા હોય છે। જોયું આપણે કે જે રીતે ઠંડીનું મોસમ જામી રહ્યું છે, ઠંડી પવન બદલાવાના કારણે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ક્યાંક ક્યાંક ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે। ત્યાં સવારના સમયમાં જે મોર્નિંગ એક્સરસાઇઝ કરતા હોય છે તે લોકો ક્યાંક ને ક્યાંક પોતાના પહેરવેશમાં શિયાળુ ટોપી, સ્વેટર પહેરીને ઠંડી ઉડાડતા હોય છે, તો કેટલાક લોકો એવા પણ હોય છે કે જે લોકો ગરમ ગરમ ચાની ચુસ્કી લઈને પણ પોતાની ઠંડી ઉડાડતા હોય છે। પણ એક વસ્તુ તો ચોક્કસ છે કે જે રીતે ઠંડીનો ચમકારો વધ્યો છે, પવન બદલાવાના કારણે સમગ્ર ગુજરાતમાં ઠંડી દેખાઈ રહી છે। બિલકુલ વિશાલ, આપનો આભાર સમગ્ર માહિતી આપવા માટે। રાજ્યના અનેક શહેરોમાં ઠંડીમાં ચમકારો જોવા મળ્યો છે। તાપમાન નીચું જઈ રહ્યું છે। પવનની દિશા બદલાવાના કારણે ઠંડીમાં વધારો થઈ રહ્યો છે અને આગામી સપ્તાહમાં પણ ઠંડીમાં હજુ વધારો થવાનો છે।